લાઈફમાં જ્યારે સત્પુરુષની એન્ટ્રી થાય છે, ત્રણ વખત એન્ટ્રી થાય. તમે જોઈ લો તમારા જીવનમાં કેટલી વાર થઈ છે. લાઈક પુરુષ એકવાર હૃદયમાં એન્ટ્રી થાય લાઈક અ સત્પુરુષ, એન્ડ થર્ડ ટાઈમ એઝ અ સદગુરુ, થ્રી ટાઈમ્સ. મારા માટે ઓલ થ્રી હેપન્ડ એટ વન ટાઈમ. The પુરુષ, the સત્પુરુષ and સદગુરુ, કોકરે 10 વર્ષ લાગે આ બે એન્ટ્રીમાં. જસ્ટ અ હ્યુમન બી ફર્સ્ટ કો ઇન્સિડન્ટલી મેટ, દેન યુ સી ધ ડિવિનિટી ઇન હિમ, સત્પુરુષ, એન્ડ ધેન ધ ફીલિંગ્સ ઓફ સરેન્ડરશિપ. He's your Sadguru, not the same person, or say, the same entity. Purush, like a common man. Satpurush, you see the divinity. And when you can perceive him as a Guru, Sadguru, your mark starts. યોગ એન્ડ જોગ, આત્મસિદ્ધિનું યોગ એન્ડ જોગ, વિચ વર્સ? નંબર નથી પૂછતો હું, વર્સ પૂછું છું. વેરી ગુડ, વેરી ગુડ. દશા નહીં વી જ્યાં સુધી જીવ લહે નહીં જોગ, મીનિંગ જીવે લયો યોગ પણ એ બદલાયો નહીં જોગમાં, બિકોઝ દશા જેવી નહીં આવી. ઇનર સ્ટેટ્સ ડિન્ટ ચેન્જ, ફીલિંગ્સ ડિન્ટ ચેન્જ. એક ઇન્ટેલેક્ચ્યુઅલ કન્વિક્શન અલોંગ વિથ એન ઇમોશનલ કન્વિક્શન અરાઇઝિસ વિદ ઇન યુ. એવરીથિંગ બીકમ્સ સો ક્લિયર લાઈક મેથેમેટિક્સ. આઈ વોન્ટ ધીસ, આઈ કેન અટેન બાય ધીસ. This is the way, this is the first step. Everything is so convincing. હું લોજિક બી નથી બોલતો, અ સ્ટેપ અહેડ મેથેમેટિક્સ જેટલું. લોજિક ઇઝ ઓલ્સો કન્વિન્સિંગ, બટ મેથેમેટિક્સ ઇઝ સમથિંગ યુ કાન્ટ ઇવન ચેલેન્જ, એટલી ક્લેરિટી સાથે. સો એવરીથિંગ બીકમ સો ક્લિયર. There is an intellectual conviction within you. No doubt, no shanka, no vikal. This is what I need to do. This alone is not enough. How much ever you are clear intellectually, convinced intellectually, you need an emotional conviction too. I want to earn his Rajipo. With this emotional conviction, you start living an inspired life. A life of your inner calling. Not only from anyone's, inspiring you, but you realize it is your inner calling. Khali mari actions joso ne, ema jetlu samjhay etlu. Ek, you have been hearing from people and you get inspired. You want to do. You go to Bombay tomorrow. By Tuesday, you'll realize you never came to Dharampur. So this is when you are just inspired. Deep, you will feel there is an inner calling, your calling, life of your calling, a higher purpose,
The purpose itself unlocks your inner potential, helps you for self-growth. The purpose itself, not the pursuit, not even the purusharth. The purpose itself unlocks your inner potential. તમને થવા લાગે કે હવે હું ડિસિપ્લિન થવા લાગું છું. વોટ એવર આઈ ડિસાઇડ આઈ કેન ડૂ ઇટ. આઈ કુડ નેવર ડૂ ઇટ બિફોર. ડ્રીમ્સ ઓલવેઝ રિમેન્ડ એઝ ડ્રીમ્સ એન્ડ ઇટ્સ એકચ્યુઅલી હેપનિંગ. બોમ્બે જઈને કોઈને કહેતા નહીં કે તમે 1.5 યર એક જગ્યા પર રહ્યા. ડોન્ટ ટોક અબાઉટ ધી આશ્રમ એટ ઓલ. એક જગ્યાએ તમે 1.5 વર્ષ રહ્યા એ તો કોઈ માનશે જ નહીં. અને આશ્રમ કહેશે તો કોઈ ફેન્ટ બી થઈ જાય. યુથ એન્ડ સ્ટેઇંગ ઇન વન પ્લેસ ફોર 1.5 યર, દેટ ઇટસેલ્ફ સેઝ સમથિંગ વિચ યુ હેવ નોટ સેડ. સ્પીક સો મચ. સમ હાયર પર્પસ you need for emotional conviction. Mathematics is fine, but as you said, in what of emotions? Gush of emotions. Ane pachi tame jo, everything just falls in place. Like that Tansen story, I think I shared it on Paryushan Ma. Pollution, did I share? No, not in pollution. Okay. So, Tansen, the musician in the court of. Nine gems in the court of Akbar. So, one of it was Tansen. He was. Tansen, you are the best singer in the world. Akbar praises. I would like to hear that, but I am not. Tara karta vadhare saru kon chhe? Okay, my guru. So you call your guru here. Okay, he won't come. Akbar must have thought ke abe hoy atli badi kala hoy to arrogance to hoy nahi. But he was a lover of music, so he said, okay, I will come. તો કે એના માટે અહીંયા જવું પડશે 4:15 વાગે. ડિસગાઈઝ જાય છે, સાંભળે છે, મુગ્ધ થઈ જાય છે અકબર. પછી તાનસેનને પૂછે છે કે આ સાંભળ્યું નહોતું ત્યાં સુધી મને એમ કે તું બેસ્ટ છે, પણ તારા ગુરુના અવાજમાં તો જાદુ છે. How come? Oh my Lord, I sing for the Lord of Delhi. Agra ni baat chhe, but I sing for the Lord of Hindustan. Say, he sings for the Lord of the universe. So when the purpose is high, work becomes worship. Perfection just oozes out because of the deep passion. Perfection આવી જાય. અહીંયા આટલા બધા સેવકો છે, કોને પ્રોપર કોર્સ કર્યો હશે બધી ચીજમાં? મેનેજમેન્ટ કરે છે, એને કંઈ મેનેજમેન્ટનો કોર્સ નહીં કર્યો હોય. પેલું કરતા હોય તો કશું નહીં. વેન યુ હેવ અ હાયર પર્પસ, ડીપ પેશન આવે, પરફેક્ટ થતું જાય, બિકોઝ ઇટ ઇઝ ડન ફોર દેટ ઇમોશનલ કન્વિક્શન ઓફ અર્નિંગ હિઝ રાજીપો. વોટ વી આર ઇઝ ગોડ્સ ગિફ્ટ ટુ અસ. વોટ વી ડુ ઇઝ આર ગિફ્ટ ટુ ગોડ. આ છે આપણું જીવન. જે મળે છે એમની ગિફ્ટ છે. જે આપણે કરીએ છીએ
aapne gift che. Guru yen ken prakaren keeps us in the spiritual orbit. I've said this several times. Koi bhi swarupma, we have our highs and lows and everything. But it is the Guru's love. He keeps us in the spiritual orbit. Thoda dur thai jaye, par pradikshna karavta rahe krapaljani. Thoda dur thai jaye, kyare, ekdam paase aavi jaye, kyare, ekdam dur thai jaye, par aaju, baaju, bhagwani, aaju, baaju, pharta rahe. So this we realize not when we look at our moods. Apna moods taraf jo to kya re bahut dur che apna bahut dur che am kaink sanmukta nathi ekta nathi samipta lagti nathi jare experience lakhwa bese and from that first date to this date we realize he never left us. He is constant monitoring us. He has always kept us in this spiritual orbit, sometimes with laughter and sometimes with tears. But always. Ek khali, pelu su tamaru che project. Pelu extend thati gai jeni date. Ha? Ha, katha alabhya tucha premni. So that is experience, right? Experience lakwa bese tyare je krupa ne upkaro no anu vedan thai tamara mood sarv joso to tamara aji vadare mehnat kari sakte aji am thai kari sakte but experience sare varsho na sathe you know aki life apne hero heroine no bachcha thaya hoy movie ni shuruaat ma pachi mela ma chuta pade pachi to naam aave adhi tran kalak ni andar apne aki life joiye. એવી રીતે જ્યારે ત્રણ કલાકની અંદર બધા ઉપકારો સાથે જોઈએ ત્યારે થાય કે અરે આપણે કાંઈ ટેન્શન કરવાની જરૂર હતી જ નહીં. તારો સંવેગ ઓછો પડે, સંવેગ દેટ પેશન હી ફિલ્સ અપ વિથ હિઝ લવ, રાઈટ? Purush, Satpurush, Sadguru. Jare Sadguru na vachan nu shravan kariye, tyare su thai, aave jaye vi dasha, Sadguru bodh suhai. Meaning, te bodhe suvichar na tyan prakte su. હમણાં હું આડું અવળું બધું નેમીને પૂછતો હોઉં છું. સો આઈ હેવ અ રાઇટિંગ ડેસ્ક નાઉ એન્ડ સામે એક ચેર છે, તો હી ડઝન્ટ હેવ ટી કોફી, નથિંગ હી હેઝ. અને તો વેધર તો એટલી સરસ છે, આમ સાથે કોઈએ તો અડધી અડધી કોફી પી શકે, બટ હી ડઝન્ટ હેવ. પણ બેસે અને અમે આજે તો આ બધા ફોન કોલ્સ આવ્યા, તો હી વોઝ સો બિઝી ઓર્ગેનાઇઝિંગ એવરીથિંગ. બટ એમાં વચમાં થોડો ટાઈમ હતો એન્ડ આઈ સ્ટાર્ટેડ સેઈંગ કે બોલ આત્મસિદ્ધિમાં આ એક એક બાપા પૂછો મારી એક્ઝામ લો નંબર્સ નંબર્સ. હી વોઝ નોટ ગુડ એટ નંબર્સ, આત્મસિદ્ધિ નોઝ, બટ નંબર પૂછવું અને ફટ કરીને ગાતા, તો હી વોઝ વર્કિંગ ઓન દેટ. તો કે બાપા પૂછો જે પૂછવું હોય તે, અને કહું કે આ વિષય ક્યાં છે આત્મસિદ્ધિ, બે ત્રણ આવડા બે ત્રણ નહીં આવડા. પણ જ્યારે ઉઠ્યો ચેર પરથી કે બાપા બધું જ આત્મસિદ્ધિમાં આવી જાય છે, એ તો હું કઈ કહીને થાકી ગયો કે આત્મસિદ્ધિની બહાર કોઈ ચીજ છે જ નહીં. એવા આડા અવડા અવડા નંબર્સ બંબર્સ તો હું કંઈ પૂછું નહીં. બધું નંબર્સમાં શું રહ્યું છે, આવડે તો બી શું અને ન આવડે તો બી શું, તો ભાવ પકડી શકે અને એ ટાઈમે એ ભાવ પ્રગટ બી કરી શકે તો યુ હેવ ડન અ થરો સ્ટડી. તો કે જાત જાતનું જાત જાતનું પૂછું, ભક્તિ માર્ગની આ સ્ટેજ ક્યાં છે આત્મસિદ્ધિ, જ્ઞાન માર્ગની ફર્સ્ટ સ્ટેજ ક્યાં છે, સેકન્ડ લાસ્ટ સ્ટેજ ક્યાં છે, લાસ્ટ સ્ટેજ ક્યાં છે,
એવું જુદું જુદું એને પૂછ્યા કરતો. તો સી સો બ્યુટિફુલ, રાઈટ? હવે તમે મોઢે કરી તો કે ઓ સુહાઈનો શબ્દ નેક્સ્ટ લાઈનમાં જ છે. સુહાઈ આઈ સેડ શાઇન ઓર બ્લોસમ સુહાઈ. સો વોટ ઇઝ એક્ઝેક્ટલી સુહાઈ? તો એ તરત જ એનો આન્સર જ છે. તમે પ્રશ્ન કરો એની પહેલાં આન્સર છે. અને જેમ જેમ સુવિચારના જાગે એના જીવનના બધા બહાના નીકળવા લાગે. ઓલ ધ એક્સક્યુઝિસ, ઓલ ધ બ્લેમિંગ, એવરીથિંગ સ્ટોપ્સ. સુવિચારના જાગે ત્યારે, ખાલી સત્સંગ સાંભળે તો નહીં, પણ સુવિચારના જાગે યુ સ્ટાર્ટ બીંગ થોટફુલ. થોટફુલ તો કોઈ બી ચીજ, પણ હવે આટલો વરસાદ પડે તો કેવી રીતે જવાય સત્સંગમાં? ફટ કરીને તારું મન જ કે કેમ ના જવાય. ભાલાનો વરસાદ પડે તો બી જવાય. ઉપદેશ અમૃતમાં લઈ તો તમારા બધા બહાના એક્સક્યુઝિસ. સો નેમીજી હેઝ લર્ન ધીસ સો વેલ. સો કોઈ બી કે જવાનું તો અમે તો ન રોકીએ કે ન એને જવાનું કહે, કાંઈ બી એ તો કહે નહીં. પણ મારો જે પહેલા સ્પિરિટ હતો ને એ હમણાં એનામાં છે. પણ જો કોઈ ખોટું કારણ આપે ને તો કે આ કારણ સાચું નથી, તમારું મન કંટાળ્યું છે એટલે તમને મેડિકલ ચેકઅપ કરાવવું છે, બાકી આ મેડિકલ ચેકઅપ 3 વર્ષ સુધી પોસ્ટપોન કરો તો ચાલે. એ બાકી ના ના એક્ચ્યુઅલ કારણ આ છે તો કે તો બરાબર છે, તો તમારે જવું જ જોઈએ. બધું નેમ આવું બધું મેં બહુ કર્યું હતું પહેલાં, હવે બધું આ કાને સાંભળીને આ કાને કાઢી નાખો. રાજા કો રાણી મિલે યા ના મિલે ઉસમે આનંદ ઘન કો ક્યા, રાણી કો બેટા હુએ યા ન હુએ. ખબર છે કે નહીં એ સ્ટોરી? હા, આનંદ ઘનજી તો યુ નો રાઈટ? આપણે કેટલા બધા સ્તવનો ગાય છે એમના કિડ્સ માટે. સો એકદમ બ્રીફમાં કહું છું, આઈ એમ નોટ અ ગુડ સ્ટોરી ટેલર. બધું લાંબુ લાંબુ કરતા આવડે છે મને. સો બધે વાત ફેલાયેલી કે બહુ મહાન બાબા છે આનંદ ઘન બાબા કીધા. અને એ એરિયાના જે રાજા હતા એને રાણી તો હતી પણ સંતાન નહોતું, પુત્ર નહોતું. ઓકે, તો કે બાબા છે અને જેટલી અદ્ભુત સાધના એની દ્રષ્ટિ પડે તો આપણા કર્મ ખસી જાય, એમના આશીર્વચન આવે તો આપણા કર્મના આખા કેલ્ક્યુલેશન્સ ડિસ્ટર્બ થઈ જાય. વિચ ઇઝ વોટ યોગ કોઈ બોલ્યું હતું ને? કોણ બોલ્યું હતું? કર્ણાનો યોગ, રાઈટ? કર્ણાનો યોગ. તો વેન ભક્તિ યોગ સ્ટાર્ટ્સ નો તો હોલ કર્ણાનો યોગ ગેટ્સ ડિસ્ટર્બ. તો કે આવું બધું સંતની દૃષ્ટિમાં સંતના આશીર્વાદથી થાય તો આપણે આશીર્વાદ લઈ આવ્યું. જાય છે બાબા, એક બચ્ચા થઈ જાય ને બાબા, એક જ ઈચ્છા છે, એક બાબલો થઈ જાય. હવે ઇમેજિન, જે આત્મામાં સ્થિર રહેતા હોય ને કેવો આનંદ અનુભવતા હોય, એને જઈ જઈને તમે આવું પૂછો, કંઈ બોલ્યા નહીં બાબા, કંઈ બોલ્યા નહીં, એક તાવીજ આપ્યો. તાવીજ એટલે એક ચિઠ્ઠી આપી. ચિઠ્ઠીમાં કંઈ લખ્યું ને આપ્યું. પહેલાં કહે કે આપણે આ બધી ચિઠ્ઠી બહુ પવિત્ર કહેવાય એટલે આપણે એને તાવીજ બનાવીને પહેરી લેવી, એટલે બાબાના આશીર્વાદ સતત. થોડા ટાઈમમાં બાબલો થયો થોડો. તો કે આ તો ખાલી બાબાના આશીર્વાદથી જ થયું છે, ચલો બાબાના દર્શન કરવા જઈએ. યુ નો બ્લેસ ધ ચાઇલ્ડ ઓલ્સો. બાબાના દર્શન કરવા કે પછી તમારી કૃપાથી આમને, તમારી કૃપાથી આમને, તમારી કૃપાથી આમ. બાબાએ એટલું જ કીધું કે જરા પેલું તારું તાવીજ ખોલીને પેલી ચિઠ્ઠી વાંચ. તો કે એમાં તો કેવો ગજબનો મંત્ર હશે, બીકોઝ ફલ્યો. ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? રાણી કો બચ્ચા હુએ યા ના હુએ ઉસમે આનંદ ઘન કો ક્યા. વન્ડરફુલ, ઇઝન્ટ ઇટ? તો હું આબુ બહુ રહેતો, મારા પીએચડીના કામ માટે 15-15 દિવસ
લેકની બાજુમાં એક શિલા હતી, ગુફા જેવું હતું, અને તેમાં મારું ડેસ્ક લઈને જાઉં અને સાડા આઠમાં પહોંચી જાઉં અને સાડા બારે પાછો પછી ભોજનને થોડું છે લંચ સિએસ્ટાને પછી આરામ કરી પછી પાછો જાઉં, પાછો ચોવિયાર માટે આવો અને પછી ઘરમાં જ રાતના એક બે વાગ્યા સુધી, બે ત્રણ ચાર વાગ્યા સુધી લેખન કરતો. એ બીજું પદ આખું મેં ત્યાં લખ્યું હતું, માઉન્ટ આબુ. આઈ થિંક ઇનિશિયલ વોઝ ઇન મામલેશ્વર અને એન્ડ પાર્ટ વોઝ પેલું આત્મા દ્રવ્ય નિત્ય છે અને પલ્યાય પલટાય ફ્રોમ દેટ વર્સ આઈ હેડ ડન ઇન આબુ. એની આગળની છ વર્સિસ ધ ફર્સ્ટ શંકાનું સમાધાન આઈ હેડ ડન ઇન મામલેશ્વર. સો બાના બધા ખસી જાય, મૂળ માણસના લક્ષણ શું? મૂળ વૈશાલી કહેશે તું મૂળ છો તો તારા લક્ષણ શું? આ તો વિશાલ જેવું તું કરે, બોલે બી છે અને પછી જવાબ બી નથી આપતી. કાં તો પોતાને મૂળ નહીં માન કે ના હું બહુ હોશિયાર છું, બહુ હસ્તી છું, બહુ સુખી છું એમ બોલ, અને કાં તો હું મૂળ છું, શું છે બીજું સમાપ્ત, નિરાશ્રિત છું, અનાથ છું, શું બોલું છું તારે? તું મૂળ છે તો કોઈકે કીધું એટલે તું કહે છે કે તને એવું લાગે છે? આઈ યુ ફીલ તો ટેલ મી કેમ તું તારી જાતને મૂળ કહે છે? બીકોઝ યેટ આઈ એમ ડુઇંગ ધ સેમ મિસ્ટેક્સ અગેન એન્ડ અગેન. હા, ઝાડને પકડી અને શું કહે છે? મારે તો અહીંયા જ રહેવું છે પણ પેલું કામ છોડતું નથી મને. પેલું જે તમે કામ લીધું શું? રેનોવેશન. મારે તો અહીંયા જ રહેવું છે પણ કામ છોડતું નથી. લે, કામનો વિસ્તાર બી કરતા જાય અને કામ છોડતું નથી એની ફરિયાદ બી કરતા જાય. ટૂટું મૂળતા. આઈ એમ ઓનલી આન્સરિંગ. તો તું ક્યાં આટલા બધા શાસ્ત્રોની બધી વાત યાદ કરીને બોલે? એટલે હું જ કહી દઉં છું, એક બાજુ વિસ્તાર કરતા જાઓ લક્ષ્મીનો, અધિકારનો, પરિવારનો, અને પછી કે છોડતું નથી એની કમ્પ્લેન કરતા જાઓ. વિસ્તાર અને ફરિયાદ જો બંને હોય તો મૂળતા છે. કોઈ વિસ્તાર જ કરે તો હું કહું મંદબુદ્ધિનો છે, પણ મૂળ નહીં. અને કોઈ ફરિયાદ જ કરે તો કહું, પણ આ તો મૂળતા જ કહેવાય. વિસ્તાર બી કરતો જાય, મને કહે કે એની આ મૂળતા ક્યારે તૂટે? ઝાડને પકડી રાખે ને કે ઝાડ છોડતું નથી. Then I only will realize that what I am doing is wrong and I should accept it, and actually that is the time. Correct. સાપ આવે ત્યારે શું થાય? તરત ઝાડ છોડીને ભાગવા લાગે. પણ જે મૂઢ નથી, જે આત્માર્થી છે, એ સાપની વાર નહીં જુએ, એ કોઈ દુઃખદ પ્રસંગની વાર નહીં જુએ, એ કોઈ સ્વજનના મૃત્યુની વાર નહીં જુએ, એ કોઈ વિષમ ઘટનાથી વૈરાગ્ય ન પામે, એ જ્ઞાનીના વચનથી જ. એટલે સુહાય શબ્દ છે કે જ્ઞાનીના વચનથી જ. અરે, કોઈકે આખું જીવન ભગવાનને અર્પણ કર્યું અને હું આટલું અર્પણ ના કરી શકું તો હું કેટલો મંદ છું, એમ કરીને પોતે છોડવાના માર્ગે આગળ વધ, ત્યાગના માર્ગે, ભક્તિના માર્ગે, સંયમના માર્ગે. તો દેહાત્મ બુદ્ધિના કારણે દેહમાં હું બુદ્ધિ ને દેહ સંબંધી બીજા સંયોગોમાં મમ બુદ્ધિ કરી અને વિસ્તાર બી કરતા જઈએ અને એ રિસ્પોન્સિબિલિટીની ફરિયાદ બી કરતા જઈએ. પાછી જા તારા દીકરાને જઈને કહ્યો કે આજથી મારે તારી સાથે કોઈ સંબંધ નહીં, તો કહેશે થેન્ક યુ પપ્પા, થેન્ક યુ. એક મારા માટે આવવાની કોઈ જરૂર જ નથી. તમે તમારા રાગના કારણે જાઓ છો પણ સમજી નથી શકતા કે આ રાગ છે, એ મૂળતા છે. રાગને હું મૂળતા નથી કહેતો, પણ આ રાગ છે એ સમજાતું નથી, એ મૂળતા છે. યુ ગેટ ઇટ? અને પછી પ્રભુએ કીધું કે આ માટે શું કરવું? ચાર ચીજ શું કીધું? પેલું ઇમોશનલ કન્વિક્શન લાવવા માટે,
intellectual conviction and what we talked in the beginning, experience prati, and the emotional conviction. E be lavano mark pan krapao devich batav. Tu char chij karje. Sat purushona guno nu chintan kidu. Okay. Biju vachan nu manan. Triju sat purushna charitronu kathan kirtan. Katha karje, kirtan karje. Ane chothu cheshtanu nididhyasa. Of course, avach type no bodh. Param Kripalu Devi 172 na patra ma pratham patra, pratham love letter to Lalluji Muni. Ane pada fat plan bani gayo. His sadhupanu also did not come in this. His status, his sadhana, his way of thinking, his way of responding, his way of making decisions, nothing, because swachanda mat agrahatachi varte sadguru la. Now everything is atma siddhi only. Because Bapa, tamne to kaya atma siddhi sivaya avartud nathi. Em tamne mane keso to hu ene certificate samjis. Ke mane atma siddhi sivaya kaya avartud nathi. Everything I get from some was here and there. So it's fun, you know, name koi bhi number aave ne to seedhi gatha bole. Koi bhi cheez maat. Ketla rupya no chhe ya? To ke 20 rupya no. Samjo example aapu chhe. To seedhi 20 mi gatha bole wala. Remember yesterday evening, 70 bole to ke aare samkit ni vaat pehli vaar khat jare aavi chhe ne te. 17 number, or numbers ne immortal kari na kya Bhagavan. Samkit tene bhakyu karan gani pratyaksh. Bada chakra hai jaise mahotsav ni andar jo tame aavite agal besho nu kai bhi bolish ane tame dhada dhad 70 21 are vinay ni baat kya 19 20 ma evo marg vinay tano bhakyo shri vitra. But the mool hetu e marg no samje koi sobhagya. Adi, I have not understood. Because I have not understood the Satpurush only, etle param vinaya jagyo nathi. Etle maro swachan tutyo nathi, etle atma bodh thayo nathi. Kyanke atma ni cheshta prasya vrutti gai nathi, etle atma bodh thayo nathi. Etle atma becomes boring at times. At times interesting, at times boring. Param vinay jage jare satpurush ne olkhan thaye etle prabhu e kidu ke pehlu tu su karje satpuroshona guno nu bolo satpurushna guno ni vat kya chhe 10 e to sadguru na lakshan chhe ne ya to sadguru is satpurush only right sadguru is my relation with him but he is satpurush. But I have established a relation of Guru Shishya, so I will call this Satpurush Sadguru. So Satpurush na lakshan ne Sadguru na lakshan alag kevite hoye. See, now why everything becomes common sense for you all? Because je dil thi Bhagwan ne apna yagna pura kare, hove tame jao ne jaan jao eta jao. તમે સારામાં સારી યુનિવર્સિટીમાં બી ભણો તો એનો પણ એક દિવસ અંત તો આવશે પણ એનાથી જે તમને લાભ થઈ ગયો ને એનો અંત નહીં આવે. ઇફ યુ હેવ ગોન ટુ સે સમ વન્ડરફુલ યુનિવર્સિટી ઇન કેલિફોર્નિયા અને હાયર એજ્યુકેશન માટે 2 વર્ષ 4 વર્ષ તો એનો તો એન્ડ આવશે કે નહીં 4 વર્ષે પછી બી અને પેલું સેરેમની થાય દીક્ષાંત સમારોહ દીક્ષા આપી અને શિક્ષાનો અંત થયો એન્ડ ઓફ દેટ એજ્યુકેશન. સો યુ હેવ ટુ કમ બેક. આ બી લંડનથી પાછી આવી ગઈ. તું બી ગઈ હતી લંડન? તારી બેન ગઈ હતી. હા, તે લંડન જઈને હોશિયાર બને, સીધા ત્યાગના માર્ગે જાય. જે અમદાવાદ જાય ને એ પરનવાના માર્ગે જાય, પણ જે લંડન જાય ને એ ત્યાગના માર્ગે જાય. અચ્છા, હવે તું લંડન જશે એના. So,
કેટલો બધો તે વખતે જે એનો વિચાર ખુલ્યો, વિચારની વિશાળતા, એની પર્સનાલિટીમાં જે ફેર પડ્યો, ધેટ રિમેન્સ. તો એ યજ્ઞ તો પૂરો બી થઈ ગયો અને બસ આ કોઈ રાસોવદ એકમ આવશે, બીજ આવશે અને 21-22 તમે જે બી ધામધૂમથી એને ઉજવશો ને આ ને તે બધું થઈ ગયું. પણ એનાથી જે લાભ થયો છે ને એનો કદી અંત નહીં આવે. ઇનફેક્ટ હવે તમે કોઈ પણ શાસ્ત્ર વાંચો, ઇટ વિલ બી શ્યર રેપ્યુટેશન. એનીથિંગ યુ રીડ, કોઈ બી ગ્રંથ વાંચશો તો તમે આ તો 15મી ગાથામાં આ જ લખ્યું છે, 101મી ગાથાની જ વાત છે. કોઈ અદ્ભુત પ્રવચન કરશે, રાગ દ્વેષ રહિત, તો આ કઈ ગાથા? 100. હા, રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ, આ તો ખબર છે. કોઈ કે હમણાં કર્મ ગ્રંથ વાંચ્યો છે. અચ્છા અચ્છા, વિચ વર્સ? હા, વિચ નંબર? નંબર 100. કરેક્ટ કરેક્ટ. આવી તો વાતો કરતા રહેજો, એમાં જ આવડી જશે તમને. મકે બુક લઈને બેસવાની જરૂર નથી, ગાથા બરાબર હોય અને એના સેટ્સ તમારી અંદર રેડી હોય તો આવી જ જશે. નથિંગ નથિંગ આઉટસાઇડ. સો સત્પુરુષોના ગુણોનું તું ચિંતન કરજે. ખાસ કરીને સત્પુરુષ જ્યારે ગૃહવાસમાં હોય, એમની પ્રવૃત્તિ જોજે, એમની નિવૃત્તિ જોજે, એમની વ્યાપારની પ્રવૃત્તિ જોજે, બિઝનેસ એક્ટિવિટી. અને એ ઈડરના વન ગુફામાં કે ઉત્તર સંડાના વનમાં કે કોઈ બી એવા નિવૃત્તિ ક્ષેત્રે, વન ક્ષેત્રે, અને એમની દશા જોશે તો સમથિંગ રિમેન્સ કોન્સ્ટન્ટ, ધી સેલ્ફ અવેરનેસ, ધી અબાઇડન્સ ઇન ધ સેલ્ફ. અને એ બધા ગુણોનું ચિંતન કરો તો કૃપાદેવ માટેનું જે મહાત્મ્ય વધે, અહોભાવ વધે, પરમ વિનય જાગે, તમને જાતે જ સ્વચ્છંદ છોડવાનું મન થાય એવી આશ્રય ભક્તિ જાગે. પણ એ ગુણોના ચિંતનથી, નોટ ઓન્લી લાઈફના અને દેટ રાજકથા એન્ડ ઓલ, એટલા માત્રથી નહીં, વધારે ગુણો પ્રસંગો માત્ર નહીં, ગુણોનું ચિંતન લખ્યું છે. અહીંયા પ્રસંગોનું ચિંતન નથી લખ્યું, ગુણોનું જેમ જેમ ચિંતન કરશો અને એ તમારા દોષ ઘટતા જશે, તમારા ગુણો પ્રગટ. સત્પુરુષના વચનનું મનન કરવું, જેમના માટે આટલો પ્રેમ જાગ્યો હોય, પછી એમના વચનો ઇઝ નોટ વન ટાઈમ લિસનિંગ, એ તમારી સાથે રહ્યા જ કરશે. નાતા નાતે તમને ક્યારેક કોઈ વિચાર આવે કે કેવું સરસ કીધું ભગવાને, આ પત્રમાં કેવું કીધું, આ બોધમાં કેવું કીધું, એનું મનન અનાયાસે થયા કરે, બીકોઝ યુ લવ હિમ સો મચ. સો એક્ઝેક્ટલી પેલો શબ્દ શું હતો, તમને આ મરજી ટુવાલમાં હસો, મેં આવું કર્યું છે એટલે કહું છું, મને આંખ સામે પિક્ચર છે. તો બોલ, બાજુમાં નાતા નાતા યાદ આવે કે એક્ઝેક્ટ લાઈનમાં આ શબ્દ અહીંયા છે કે આ શબ્દ અહીંયા છે. ધીરજ નહીં રહે તો શરીર લૂછ્યા વિના સીધું ટુવાલ બાંધી અને પહેલાં વચનામૃત ખોલીને એ લાઈન વાંચો, પછી બાકીનું નાવાનું પૂરું. આઈ રિમેમ્બર ઇટ. ઇટ્સ બાઉન્ડ ટુ હેપન, યુ નો, ધીસ ઇઝ માય સ્ટોરી. પણ તમારી પાસે આવી કાંઈ કાંઈ સ્ટોરીઝ તો હશે કે કોઈક દ્રષ્ટાંત, કોઈ વચન કેવું ચોંટી જાય તો મનન તો તમને આ જ આરાધવા યોગ્ય લાગે અને તમને ધાકડે ધાકડે અંગીકૃત કરવાનો ભાવ, ધાકડે ધાકડે આ જ મારે કરવું છે એવી શ્રદ્ધા જાગે. શ્રદ્ધા મીન્સ વેન યુ ડોન્ટ ઇવન અન્ડરસ્ટેન્ડ, ટકોઝ સ્ટેજ. બુદ્ધિ સમજે તો બહુ સારું, પણ બુદ્ધિને ન સમજાય તો પણ એ સાચું લાગે તેને જ શ્રદ્ધા કહેવાય. બધું બુદ્ધિમાં સેટ થાય ત્યારે તમને આવે એને શ્રદ્ધા ન કહેવાય, એને મતિ કહેવાય. શ્રદ્ધા ઇઝ આઈ એમ નોટ અન્ડરસ્ટેન્ડિંગ વાય હી ડીડ ધીસ ઓર વાય હી સેટ ધીસ, બટ ઇટ ડઝ હેવ અ ડીપર મિનિંગ. એમ કરીને એનો સ્વીકાર થાય એને જ તો શ્રદ્ધા કહેવાય. આ સાચા પુરુષ છે, જેમ કહે છે તેમ જ સત્ય છે.
અને એ પ્રમાણે કરવામાં જ મારું કલ્યાણ છે. અને આવા સત્પુરુષનો પ્રેમ જો તારે વધારવો હોય તો તારે શું કરવાનું? પ્રેમ જાગ્યો તો છે ગુણોના ચિંતનથી, વચનોના મનનથી, પણ એને એની અંદર ફોર્સ લાવવું હોય તો શું કરવાનું? કથન કીર્તન, એમની વાતો કર્યા કર બધા સાથે, કથન અને કીર્તન. તો તારી વૃત્તિ શું કરશે ખબર છે? નાચવા લાગશે. જે નાચે તેને શું કહેવાય સંસ્કૃતમાં? નર્તકી. બસ આ ત્રણ શબ્દ કીર્તનમાં છે. આમ ઉલટા જ જાવ તો ચાલે, એક ર ના ફેરફાર. નર્તકી કીર્તન. વૃત્તિ નાચવા લાગે. નર્તકી મીન્સ ડાન્સર. તો વૃત્તિઓ તમારી નાચવા લાગે. See, I had named him Kirtan when you didn't even know whether it was a boy or a girl. Khali samachar malya tha ke Sonali pregnant che. Me kudu bil ene Kirtan kesu. Tare to tamne khabar nathi ke chokro ocho ke chokro. Kirtan. Me kudu aaj padse chokri bhi nikal se to bhi hu ene Kirtan ech kalis. Mane aa naam bau gamay che ene maare aaj joye che. સત્પુરુષોનું કથન કીર્તન વૃત્તિ નાચવા લાગશે. આમ તમે કોઈ પેરિસ ગયા હો ને તમે કોઈ પેલું કયું મોટું પેલું શો વોટ એવર શોન્ઝલી છે તો ગડબડ છે ને, એમાં થોડું ગડબડ છે. હા પણ ફાઇન, ખાલી જે પેરિસ ગયા એને જ ખબર છે, બાકી શું ખબર. સો આમ તમે એમાં એ સ્ટ્રીટમાં, યુ હેવ બીન ધેર, આઈ બીન ધેર 7 times, એટલે એ સ્ટ્રીટમાં નહીં, એ સ્ટ્રીટમાં નહીં, પેરિસ 7 times. સો એ સ્ટ્રીટમાંથી પસાર એક બે વાર તો થયા જ હશું. એકવાર ભાન વિના પસાર થયેલા, એકવાર એના રસિક સાથે પસાર થયેલા, રાઈટ? તો કેટલી બધી પરફ્યુમ, ઇટ્સ નોન ફોર પરફ્યુમ્સ એન્ડ ઓલસો, કેટલી બધી દુકાન, કેટલા મોઘા મોઘા. એક તો ફ્રાન્સના પરફ્યુમ્સ વખણાય, અને એ ગલીના તો તમે લાવો તો તમે કંઈ જીવ્યા કહેવાઓ. તો મોઘા મોઘા હોય, અને તમારી પાસે બજેટ બી ન હોય જેટલી બાય કરવી હોય તો. સો વેન આઈ ગોન ટુ અમેરિકા ઇન 79, એન્ડ સમ ઓફ આ મારા કાકાના ઇનલોસ તરફના લોકો, સો એ લોકો યુરોપ ફરીને લંડન આવ્યા હતા, અમે લોકો અમેરિકા ફરીને લંડન આવ્યા હતા, અને 7 દિવસ પહેલાં ટોટનહેમ કોર્ટ રોડ પર બહુ મોટા બિલ્ડિંગમાં રહ્યા અપાર્ટમેન્ટ લઈને. વાય આઈ નો ધીસ? બિકોઝ નીચે ઉતરો હું, 10-15 માળનું મકાન હશે, રાઈટ, એકદમ સેન્ટર ટોટનહેમ કોર્ટ રોડ પર જ, અને એમાં અપાર્ટમેન્ટ લીધેલો મેં. સો માય કાકા મસ્ટ બી વોન્ટિંગ સમ કોલ્ડ ચોકલેટ, ઇઝ ફોન્ડ ઓફ ચોકલેટ મિલ્ક. તો તે વખતે તો હવે હું ભત્રી જતો હતો, તો કે જ્યારે નીચેની શોપમાં જઈને, અને હું લેવા ગયો નીચે, અને ત્યાં એક હોટલ શરોના હવે નથી રહી, પહેલાં હતી શરોના કરીને એક રેસ્ટોરન્ટ હતી, ઇન્ડિયન રેસ્ટોરન્ટ હતી. સો આઈ જસ્ટ હેપન ટુ પાસ, મારે તો દૂધ લેવા જવાનું હતું, પણ તમે રસ્તામાં પાસ થાઓ, અને આપણે પેલું હોટલ શરોના કે રેસ્ટોરન્ટ કે શું એનું, શરોના હતી એટલું મને ખબર છે. તો ઇન્ડિયન રેસ્ટોરન્ટ વાંચ્યું, તો મને આમ એક સેકન્ડ જ્યારે જોવાનું મન થયું, સી દિસ વોઝ માય ફર્સ્ટ ટાઈમ અબ્રોડ, તો મેં જોયું ઇન્દુબેન ધાનકની કેસેટ વાગતી હતી. કેન યુ ઇમેજિન ધેટ? હું ગાંડો ગાંડો થઈ ગયો હું. Imagine, it was such a cold night and I was going there, and લગભગ એમનું પેલું પદ ચાલતું હતું, રાતા જેવા ફૂલ ડાને શામલ જેવો રંગ આજ પ્રભુ. નેહાને આવડતું હશે, ક્યાં છે નેહા? સરકાર છે કે બઈ ગઈ? તમારે કોઈ ચેકઅપ નથી કરાવવાનું બોમ્બેમાં? દાંતનું ભેજાનું MRI કરવાનું હોય, ખભો દુખતો હોય, નખમાં કંઈ વાગ્યું હોય, નથી કરાવવાનું? તમે અહીંયા જ છો, ઠીક છે, ગાવ ફાસ્ટ.
She used to sing. हमें लोगों family trips पर जाती जाता तो she used to sing this song. ये भजन चालतू तू. अने ना पची संध्या वंदनी कैसेट मुकाई जेम अब बिना नहीं है ना पार. बोलो fast बेलाई. रता जीवा पुरडाने शमल जीवोरं आज तारी आंगिनो कई रूडो बनो रंग प्यारा पाश्व जी होला दीन दयाल मुने नयने निहार दीन दयाल मुने नयने निहार. तो इंदु बेन धानक पुना जो 79 ना पदों मने याद छे जो पर तमने खबर नहीं पड़े कि एक तो दोढ़ महीनों अनार्य देश में तमने रहा हो अने तमने कोई सत्संगी मल्यो न होए अने इट वाज अ प्योर एक्सकर्जन टूर इट वाज नॉट अ धर्म यात्रा दैट टाइम अने तमने लीस्ट एक्सपेक्टेड होए तमने तो कोल्ड चॉकलेट मिल्कशेक लेवा माटे निकला होए कोई स्टोर तरफ जता तमने भगवान भटकाई तो ए, પછી એકવાર પપ્પા મમ્મીને પપ્પાને જ્યારે બાયપાસ સર્જરી માટે ગયેલા તો તારે વિદિન સ્ટે દે પપ્પા આપણે જઈએ તે વખતે મયુરભાઈ ગીતાબેનને ઓળખતા નહોતા અને તમે બોલાવ્યા બી નહોતા ઘરે તો કેવી રીતે આવીએ અમે એટલે હેમસ્ટેડ રોડ પર કોઈક જગ્યાએ અમે રોકાયા હતા તો પપ્પા ચાલો ને સરોનામાં જઈએ ખાવા તો પેલી કાલી ટેક્સીમાં કેટલા પૈસા ખર્ચીને ગયા ત્યાં કોઈ ટેક્સીનું બિલ વધારે મોટું આવ્યું હશે મેં કીધું ક્યાંક પાછા કંઈ ભગવાનનું કોઈ ભજન સંભળાય તો પણ કાંઈ નીકળ્યું નહીં પણ હતી ખરી અને થર્ડ ટાઈમ ગયા ત્યારે તો ઇટ વોઝ સોલ્ડ સો વૈભવી કીર્તન હા તો એક નાચવા લાગે વૃત્તિ સો વાય ઇઝ કીર્તન called kirtan because nartaki jare jenathi tari vrutti dancer ni jem dance karva lagi kirtan so su karje krapalu dev ke satpurusho nu kathan kirtan ke je am mugo mat nahi betho rehto am vato karya karje bhagwan na upkaro ni bhagwan ni dasha ni katha karje kirtan karje એકનો એક યાદ કરજે સડનલી રસ્તામાં જાવ તો 52ની ચાર રિટ્રીટ 1952ની કે પર્યુષણ ઇન રાલજ આફ્ટર પર્યુષણ વડવા વડવા ટુ ખંભાત ખંભાત ટુ આનંદ આનંદ ટુ નડિયાદ આત્મસિદ્ધિ 52 54 રિટ્રીટ કાવીઠા 200 ઉત્તર ખેડા હા આવી તો કર્યા કરવાનું બહુ મજા આવે સો કથા કીર્તન કરવાથી પ્રેરણા બળ મળે ઈચ્છા બળ વધે નિશ્ચય બળ વધે એકદમ કન્વિક્શન તમારું ડીપર ને ડીપર થતું જાય બીકોઝ વેન ઇન્ટેલેક્ચ્યુઅલ કન્વિક્શન પ્લસ ઇમોશન્સ ઇન્ટેલેક્ચ્યુઅલ કન્વિક્શન તો થયેલું યુ નો સત્સંગ સ્ટડીથી એમાં ઇમોશન્સ જોડાય સો ઇટ ગોઝ ડીપર એન્ડ ડીપર ઇન ટુ યોર સાઈકી સમજાય એન્ડ લાસ્ટ સત્પુરુષોના ચેષ્ટાનું નિધિ ધ્યાસન વોટ ઇઝ ચેષ્ટાનું નિધિ આખો દિવસ જોયા કરવાનું શું કર્યું આતું ચો કર્યું શું કર્યું હવે આતું ચ કર્યું તો કે એ તો દેખાય જ એમાં શું જોવાનું યુ આર ગ્લુ ટુ એમ તો એ તો દેખાવાનું જ છે પણ ધ અન્ડરલાઈંગ દશા વોટ યુ સી ઇઝ યોગ પ્રવૃત્તિ વોટ યુ હેવ ટુ સી ઇઝ ઉપયોગ વોટ યુ સી ઇઝ ઇધર હિઝ કર્મોદય ઓર હિઝ મન વચન એન્ડ કાયા મન ઇન ધ સેન્સ અમને હું ડિટેલ માને છે સો વચન એન્ડ કાયા રાખો છો વોટ યુ સી ઇઝ ધીસ બટ વોટ યુ નીડ ટુ સી ઇઝ હિઝ ઉપયોગ હિઝ ઇનર સ્ટેટ્સ ડ્યોરિંગ દેટ કારણ કે યોગ અને ઉપયોગ જોડાયેલા તો કર્મધારા કહેવાય
छूटा तो ज्ञान धारा के वाया. That is important. आत्ममय जीवन उदयो वच्चे केवी स्थिति केवी स्थिरता समाधिनी विराधना न थाय. तमे तो एटली विराधना नहीं करता कि माथी कीड़ी मरी न जाए बिकॉज इट इज अ सीजन ऑफ बग्स एंड इन्सेक्ट्स. आसो महीनो हाँ रेन्स जाए अने पाछू सन सनी थाय एटले यू नो एवो एटमोस्फियर डेवलप थाय कि ज्यां त्यांथी आवी जाए अने आम जोत जोतामां समुच्छिम उत्पन्न थई जाए. हता ज नहीं कही था. તમે ઘરેથી નીકળાશો ત્યારે હશે નહીં, તમે ઘરે પહોંચશો તો કેટલા બધો જીવાતો અને સો આસો મહિનામાં તો એના માટે છે. અને બધું સાફ થઈ જાય એટલે સમજવાનું દિવાળી આવી, બિકોઝ ધ ગોલ્ડન ડેઝ કહેવાય દિવાળીના દિવસ. પછી કાઢતા અને બિલકુલ વરસાદ બંધ થઈ જાય એટલે મુનિ ભગવાન તો વિહાર કરવાનું ચાલુ કરે. એન્ડ ઓફ ચાતુર્માસ, કાર્તિક પૂનમ ઇઝ કોલ્ડ ધી એન્ડ ઓફ. નાવ નો મોર રેન્સ, જોકે હવે તો બધું પ્રકૃતિઓનો એવો મેસઅપ છે કે વી હેડ રેન્સ ઇન જાન્યુઆરી લાસ્ટ ટાઈમ, મિનિંગ ધીસ યર, ધીસ ઓન યોર બર્થડે. પણ આમ રેન્સ બંધ થતા જાય, શ્રાવણ ભાદરવામાં ઇટ રીચિસ ધ પીક અને પછી ધીમે ધીમે ઓછો થતો જાય અને બંધ થાય એટલે મુનિ ભગવાન તો વિહાર શરૂ કરે. રેન્સ પડ્યા તો સારું, રેન્જ બંધ થયા તો સારું કે ન સારું, સારું કે ન સારું? ગુરુ ભગવંતનો કેવો સરસ યોગ હતો 4 મહિનાથી. તો કે સારું અને ખરાબ કઈ રીતે? તો કે સારું કે હવે બીજા લોકોને લાભ મળશે, ને ખરાબ એટલે હવે ખરાબ એટલે ખરાબ શું, પણ હવે આપનો આ પુણ્યોદય પૂરો થયો પણ હવે બીજા લોકોને લાભ મળશે. એન્ડ ઇટ ગોઝ ઓન. તો આ રીતે મુમુક્ષુતા હોય, નિકટ સમાગમ હોય તો એ આત્મમય વલણ જે જ્ઞાનીનું છે એ પકડમાં આવે. તને આત્મા ગમે તો બીજાના આત્માની ચેષ્ટા ઉપર તારી દ્રષ્ટિ જાય. વેરી વેરી સિમ્પલ. અમુક દ્રશ્ય જોઈને સફરજન પડ્યું, ધેટ્સ વાય આઈ હેટ સફરજન, બિકોઝ સફરજન પડ્યું તો કેટલું આપણે ભણવું પડ્યું. આખું ન્યૂટનની વાત છે ને, તો કેટલા લોસ છે એના, ફ્રી લોસ અને ઇક્વલ એન્ડ ઓપોઝિટ રિએક્શન બધું કેટલું, થર્ડ વન ઇઝ અ વેરી કોમ્પ્લિકેટેડ વન, અને કેટલું બધું શીખવું પડ્યું. ત્યારથી કંટાળો આવતો એટલે સફરજન આઈ નેવર લાઈક, બિકોઝ સફરજન જોઈને મને એ જ યાદ આવે કે આ ન હોત તો ફિઝિક્સ વુડ હેવ બીન સો ઇઝી. પણ સફરજન પડે અને કોઈનું ચિંતન સ્ફુરે, કોઈની નનામી જુએ અને ડેડ બોડી જતા જુએ અને બુદ્ધના ચિંતન ફરે અને સત્પુરુષનું અંતરંગ આત્મમય જીવન જેને દેખાયું એ તો એનું તો આત્મમય વલણ થઈ જાય. શું દેખાયું એને? તરતા પુરુષ. આમ જોયું તો પાણીમાં પડ્યા એવું દેખાય, આમ સૂક્ષ્મતાથી જોયું તો કે તર્યા જ કરે છે, ડૂબતા જ નથી, દૂરથી જોયું તો ખાલી ડાઇવ મારતા દેખાય, કે ગયો આ તો. માસુદ 12 થઈ અને લગ્ન થયા, ગયો આ. પણ પછી સૂક્ષ્મતાથી જોયું તો તરતા જ દેખાય, એટલે તરતા પુરુષ મારું નાનપણનું બહુ ફેવરેટ વિષય છે. જ્યારે મને કાંઈ આવડતું નહોતું, બધા એવા બધા ફેન્સી વર્ડ્સ આવડતા નહોતા, ત્યારે ખાલી આટલું જ મને યાદ હતું કે મારો ભગવાન તે નાનમ તારિયાનમ છે, પોતે તરે છે ને મને પણ તારે છે, બસ આટલું જ યાદ રહેતું. તરતા પુરુષ દેખાયા, બે ચીજ દેખાશે. ડિફિકલ્ટ વર્ડ્સ બોલું કે સિમ્પલ વર્ડ્સ? બંને બોલું. ડિફિકલ્ટ
નિર્લેપતા અને અભેદતા. ક્યાં નિર્લેપ રહે છે અનઅટેચ્ડ, અને ક્યાં અભેદતા વનનેસ. સિમ્પલ વર્ડ્સ બોલું, ક્યાં ઉદાસીન છે અને ક્યાં મસ્તરામ છે. તમને સ્પષ્ટ થતા જશે જેમ જેમ તરતા પુરુષના દર્શન થશે, એમની ઉદાસીનતા અને એમની મસ્તી. હા, મેં એક વાર તો ચાર્ટ બનાવ્યો હતો કે આટલા આટલા પત્રો ઉદાસીનતા માટે છે, આટલા આટલા પત્રો મસ્તી માટે છે. એ 10 વર્ષનો આખો ઉપયોગ વચનામૃત, વચનામૃત જે બી કરવાનું હોય જુદા જુદા ડાયમેન્શન્સથી. પહેલાં તો સલંગ વાર, સલંગ 11 વાર વાંચ્યું કે પહેલાં એની ગ્રીપ આવે. આમ તો 19 વાર થયું છે, 2009 પછી સલંગ વાંચન બંધ થયું. ને તો એવરી યર દરરોજ 2.5 પાના વાંચવાના, તમારે 832 પાના પૂરા થાય. 2009 હવે રિફર કરવાનું બને છે, આમ સલંગ વાંચન નથી. તો જુદી જુદી રીતે ચાર્ટ્સ બનાવ્યા જ કરો. સો તમને થાય કે આ કેવી રીતે યાદ રહેતો હશે 52માં અને 54માં અને 55માં. 55 ને 3-4 પ્લેસીસ મૌલિક જઈ ફાસ્ટ. 55ના ઈડર, 2 ટાઈમ્સ ઈડર, અમદાવાદ અને ઈવન વવાણિયા પછી. વવાણિયા તો એવરી યર જી, અને મુંબઈ જી. હા, બધું કેવી રીતે એટલા ચાર્ટ્સ બનાવી રાખ્યા છે. આજ આજ તારીખ સ્થિતિ એમાં કરતાં કરતાં ઊંડાણમાં કયા ગુણોનું વર્ણન આમાં, આ ઉદાસીન દર્શાવતા આટલા પત્ર અને મસ્તી, આત્મમસ્તીનો ઉલ્લેખ કરતા આટલા પત્ર. એટલે ખબર પડે કે જગત પ્રત્યે કેવું વલણ હતું અને સ્વ પ્રત્યે પ્રભુનું કેવું વલણ હતું, વધારે વધારે સ્પષ્ટ થતું. મજા આવે. સતત લક્ષ અને સતત પ્રતીતિ ને સતત. સો વન્સ યુ ફોલ ઇન લવ વિથ સમવન, યુ વિલ ફર્સ્ટ ટ્રાય કે જેટલું તમે સાથે રહી શકો એટલું, અને સાથે ન રહી શકો તો કોશિશ કરશો ફોન પર. અને ફોનનું પણ એક લિમિટેશન આવશે તો મનમાં પણ એ જ ઘોલાયા કરે. સો ધીસ ઇઝ પ્રતીતિ, ધેટ ઇઝ લક્ષ, એન્ડ મીટિંગ ઇઝ અનુભવ. અનુભવ, લક્ષ, પ્રતીતિ. સો ઇફ યુ હેવ અ ગર્લફ્રેન્ડ ઓર અ બોયફ્રેન્ડ, તો પહેલાં તો જેટલું મળવાની જ કોશિશ કરશો, ન મળાય તો ફોન પર. અને ફોન પણ મૂકવો પડે એવી સ્થિતિ થઈ જાય. પહેલાં તો આખા ઘર વચ્ચે એક ફોન હતો ને, એ નંબર મને હજી યાદ છે. પછી બધાના ફોન નંબર્સ બદલાયા, હવે યાદ નથી. હવે મને કીધું છે એટલે ડાયરીમાં 5-7 નંબર લખ્યા છે કે બાપા ક્યાંક ભૂલા પડી જાઓ તો કોને ફોન કરવાનો, એના માટે 4-5 નંબર લખી રાખો. એટલે આઈ થિંક 4-6 વર્ષ પહેલાં પેલું ઇમિગ્રેશનમાં કંઈક અટકવાનું થયું, એન્ડ દે આસ્ક મી એની નંબર, આઈ ડોન્ટ નો એની. એટલે ત્યારે કીધું કે હું લખી આપું, પણ તમે 4-5 નંબર લખી રાખો. આઈ થિંક દેટ્સ ઇટ. સત્પુરુષ, સદગુરુ કીપ્સ અસ ઇન ધીસ સ્પિરિચ્યુઅલ ઓર્બિટ. એમના વચનામૃત, એમની મુદ્રા અને સમાગમ, સત્સમાગમ, એટલે તો કલ્યાણની વર્ષા. કેટલી વખત ન હોય ત્યારે એના ઇમ્પોર્ટન્સનું વધારે ભાન થાય. સો વી વર નોટ કોન્શિયસ ઓફ ઓક્સિજન. We were breathing oxygen, but we were never aware of it. Any importance, ame Mansarovar gaya tyare khabar. When you are panting for breath, ane oxygen ta ochu hoy, tyare oxygen ni value samjhay. Avu apna jivan ma na bane, ke satsang ni value, satsang na absence ma na, satsang chalto hoy tyare satsang ni value samjhay. To apno kalyan. Okay.